ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. હાઉ આર યુ ટુડે? ફાઇન, વેરી ગુડ. આપણે યુનિટ 3 યસ આઈ વિલ ના મિનિંગ્સ, એમસીક્યુઝ અને ક્વેશ્ચન આન્સર ટ્રુ ફોલ્સ જોઈએ. ફર્સ્ટ ઓફ ઓલ મિનિંગ્સ. સો લિસન કેરફુલી. પિકનિક એટલે ઉજાણી, લેક સરોવર, કેરફુલ એટલે કાળજીવાળું, CAREFUL કેરફુલ એટલે કાળજીવાળું, ને કેરલેસ એટલે કાળજી વગરનું, જે કાળજી નહીં લઈને તેને કેરલેસ કહેવાય. અમુક વાર આપણે એમ બોલીએ ને કેરલેસ પીપલ, એટલે કે જે કાળજી લેતા નહીં તેવા લોકો, એટલે કેરલેસ. અને કેરફુલ એટલે શું? તો કે કાળજીવાળું. બનિયન ટ્રી વડનું ઝાડ, બોટ રાઇડ નૌકા વિહાર, ટુ રો એટલે કે હોડી હંકારવી, જેન્ટલી એટલે ધીમેથી, કાળજીથી, નમ્રતાથી, એને જેન્ટલી કહેવામાં આવે. સ્ટ્રીમ એટલે ઝરણું, મેરીલી આનંદપૂર્વક, આપણે ક્રિસમસમાં બોલીએ ને મેરી ક્રિસમસ, બરાબર ને? એટલે મેરીલી એટલે શું? આનંદપૂર્વક. સેલ્સમેન એટલે વેચાણકાર, અને ટુ સેલ એટલે વેચવું. આ યાદ રાખજો. સેલ્સમેન એટલે શું? તો કે વેચાણકાર, અને ટુ સેલ એટલે વેચવું. ડિફરન્ટ ભિન્ન, અલગ, જુદું જુદું. ઇન ફ્રન્ટ ઓફ એટલે ની સામે. પ્રોડક્ટ એટલે વસ્તુ. ક્વિકલી એટલે શું? તો કે ઝડપથી. બરાબર? ફરીથી એકવાર રિવિઝન કરી લઈએ. પિકનિક ઉજાણી, લેક સરોવર, કેરફુલ કાળજીવાળું, બનિયન ટ્રી વડનું ઝાડ, બોટ રાઇડ નૌકા વિહાર, ટુ રો એટલે હોડી હંકારવી, જેન્ટલી એટલે ધીમેથી, કાળજીથી, સ્ટ્રીમ ઝરણું, મેરીલી આનંદપૂર્વક, સેલ્સમેન એટલે વેચાણકાર, ટુ સેલ એટલે વેચવું, ડિફરન્ટ ભિન્ન, અલગ, જુદાપણું, ઇન ફ્રન્ટ ઓફ એટલે ની સામે, પ્રોડક્ટ એટલે વસ્તુ, ક્વિકલી એટલે ઝડપથી. ચાલો હવે નેક્સ્ટ બીજા શું છે? તો કે સ્પેશિયલ ફોર્મ્યુલા એટલે વિશિષ્ટ નુસ્ખો. લેસ ઓછું, મોર એટલે વધારે, લેસ એટલે ઓછું. ફોર્મ FOAM ફોર્મ એટલે ફીણ, જે આપણે છે ને તે બ્રશ કરીએ ત્યારે પણ મોઢામાં ફીણ આવે છે તો તેને પણ ફોર્મ કહેવાય છે. શેમ્પૂ કરીએ ત્યારે બી ફીણ આવે છે તો તેને ફોર્મ કહેવામાં આવે છે. બરાબર ને બાળકો? FOAM ફોર્મ એટલે ફીણ. ફંક્શન એટલે કાર્યક્રમ. અપોઇન્ટમેન્ટ એટલે મુલાકાત. હોલસેલ જથ્થાબંધ. ટુ સ્પોઇલ એટલે બગાડવું, અને રિટેલ પ્રાઇસ એટલે છૂટક કિંમત. આપણે એઝ અ કસ્ટમર તરીકે દુકાનમાં જઈએ તો એ આપણને રિટેલ પ્રાઇઝે આપે, અને એને ઘણો બધો માલ લેવાનો હોય છે તો એ હોલસેલ ભાવે આપે. એટલે હોલસેલ એટલે શું? જથ્થાબંધ, અને રિટેલ પ્રાઇસ એટલે છૂટક કિંમત. અને પ્રૂફ એટલે શું? તો કે સાબિતી. ફરીથી બાળકો, સ્પેશિયલ ફોર્મ્યુલા એટલે વિશિષ્ટ નુસ્ખો. લેસ ઓછું, ફોર્મ એટલે ફીણ, ફંક્શન કાર્યક્રમ, અપોઇન્ટમેન્ટ એટલે મુલાકાત, હોલસેલ જથ્થાબંધ, ટુ સ્પોઇલ એટલે બગાડવું, રિટેલ પ્રાઇસ એટલે છૂટક કિંમત, અને પ્રૂફ એટલે સાબિતી. ચાલો આપણે મિનિંગ્સ જોયા. આ મિનિંગ્સ તમારે છે ને તે નોટબુકમાં લખવાના છે. ચાલો ત્યાર પછી આવે છે તો કે ચૂઝ ધ કરેક્ટ ઓપ્શન. ખાલી જગ્યા વોન્ટેડ ટુ પ્લે કબડ્ડી. કુલદીપ, નરેન્દ્ર, સાહિલ કે રેશમી? તો શું આવશે? રશ્મિ. તો શું આવશે? નરેન્દ્ર. બરાબર ને? નરેન્દ્ર વોન્ટેડ ટુ પ્લે કબડ્ડી. ખાલી જગ્યા વોન્ટેડ ટુ ગો ફોર અ બેરીઝ. બેરીઝ માટે કોને જવાની ઈચ્છા થઈ હતી? તો રશ્મિને. બરાબર? એટલે રશ્મિ વોન્ટેડ ટુ ગો ફોર બેરીઝ. ખાલી જગ્યા બ્રિંગ ચાટ મસાલા. રશ્મિ, સાહિલ, નરેન્દ્ર કે કુલદીપ? તો શું આવશે બાળકો? સાહિલ. શિવાનીઝ ફ્રેન્ડ ડેશ ઓલ્સો વેન્ટ ઓન અ પિકનિક વિથ હર. તો શિવાનીની ફ્રેન્ડનું નામ શું છે? નીટુ, નીલી, નીમા કે નિશા? તો શું આવશે બાળકો? નીટુ. ધ પિકનિક પ્લેસ વોઝ નિયર ધ ડેશ. પિકનિક પ્લેસ પણ તમે કહી શકો, પિકનિક સ્પોટ પણ તમે કહી શકો. તો પિકનિક પ્લેસ એ લોકોની જગ્યા ક્યાં હતી? તો કે ધ લેક. બરાબર ને? રિવર, લેક્સ, પછી ધ ટેમ્પલ કે ધ હિલ? તો શું હશે બાળકો? ધ લેક. એટલે ધ પિકનિક પ્લેસ વોઝ નિયર ધ લેક. મધર એન્ડ ચિલ્ડ્રન સેટ અંડર ધ ડેશ. અ નીમ ટ્રી, અ મેંગો ટ્રી, અ પીપલ ટ્રી કે બનિયન ટ્રી? તો મધર એન્ડ ચિલ્ડ્રન સેટ અંડર અ બનિયન ટ્રી. એકોર્ડિંગ ટુ હેરી, ક્વિકર વિલ ખાલી જગ્યા ધ બિઝનેસ. આ ક્વિકર શેમ્પૂ છે એ બિઝનેસને શું કરશે? તો કે સ્લો કરશે, સ્પીડ કરશે, રેઝ કરશે, લોવર કરશે? તો બાળકો શું આવશે? સ્પીડ. એટલે એકોર્ડિંગ ટુ હેરી, ક્વિકર વિલ સ્પીડ ધ બિઝનેસ. ફરીથી એકવાર જોઈ લઈએ. ચૂઝ ધ કરેક્ટ ઓપ્શન. નરેન્દ્ર વોન્ટેડ ટુ પ્લે કબડ્ડી. નરેન્દ્ર કબડ્ડી રમવા ઈચ્છતો હતો એટલે નરેન્દ્ર વોન્ટેડ ટુ પ્લે કબડ્ડી. રશ્મિ શું કાં જવા ઈચ્છતી હતી? તો રશ્મિ વોન્ટેડ ટુ ગો ફોર બેરીઝ. બેરીઝ જવા માટે ઈચ્છતી હતી. એટલે બેરીઝ ઉગેલા હોય ને તે વાડીમાં જવા ઈચ્છતી હતી. ખાલી જગ્યા બ્રિંગ ચાટ મસાલા. તો કે સાહિલ બ્રિંગ્સ ચાટ મસાલા. શિવાનીઝ ફ્રેન્ડ નીટુ
ઓલ્સો વેન્ટ ઓન પિકનિક વિથ હર. શિવાની એની ફેમિલી સાથે છે ને તે પિકનિક પર જાય છે અને એ પિકનિકમાં એની સાથે એની ફ્રેન્ડ આવે છે એનું નામ શું છે તો નીટુ. એટલે શિવાનીઝ ફ્રેન્ડ નીટુ ઓલ્સો વેન્ટ ઓન પિકનિક વિથ હર. ધ પિકનિક પ્લેસ અથવા પિકનિક સ્પોટ વોઝ નિયર ધ લેક. લેકની નજીક હતી. મધર એન્ડ ચિલ્ડ્રન સેટ અંડર અ બનિયન ટ્રી. એન્ડ એકોર્ડિંગ ટુ હેરી ક્વિકર વિલ એટલે ક્વિકર શેમ્પુ વિલ સ્પીડ ધ બિઝનેસ. ચાલો આગળ હવે જોઈએ તો કે ચિલ્ડ્રન સેંગ અ સોંગ વાઇલ ડેશ ટ્રાવેલિંગ, સ્વિમિંગ, બોટિંગ કે વોકિંગ. તો શું આવશે બોટિંગ. ચિલ્ડ્રન છે ને તે બોટિંગ દરમિયાન નૌકા વિહાર કરે ને સેલિંગ ધ બોટ તે દરમિયાન એ લોકો ગીત ગાઈ રહ્યા હતા. એટલે ચિલ્ડ્રન સેંગ અ સોંગ વાઇલ બોટિંગ. મિસિસ મોડી વોઝ ધ ડેશ એટ અ ફંક્શન ગેસ્ટ, હોસ્ટ, ચીફ ગેસ્ટ કે સ્પેશિયલ ગેસ્ટ. તો કાર્યક્રમના મહેમાન હતા, યજમાન હતા, મુખ્ય મહેમાન હતા કે સ્પેશિયલ ગેસ્ટ હતા. તો આપણો અંડર આન્સર શું છે તો કે મિસિસ મોડી વોઝ ધ ચીફ ગેસ્ટ એટ અ ફંક્શન. હેરી પટેલ એક્સચેન્જ ખાલી જગ્યા વિથ રેશમા પટેલ. વિઝિટિંગ કાર્ડ, મની, બુક્સ કે પ્રોડક્ટ્સ. હેરી પટેલ એક્સચેન્જ વિઝિટિંગ કાર્ડ. બરાબર. એક્સચેન્જ એટલે શું અદલા બદલી કરવી. એનો કાર્ડ આપે પેલો એનો કાર્ડ આપે એકબીજા સાથે શું કરે છે તો કે વિઝિટિંગ કાર્ડ એક્સચેન્જ કરે છે એટલે અદલા બદલી કરે છે. બરાબર. તો ફરીથી જોઈ લઈએ. ચિલ્ડ્રન સેંગ અ સોંગ વાઇલ બોટિંગ. મિસિસ મોડી વોઝ ધ ચીફ ગેસ્ટ એટ અ ફંક્શન. હેરી પટેલ એક્સચેન્જ વિઝિટિંગ કાર્ડ વિથ રેશમા પટેલ. બરાબર. ચાલો આ આપણું થયું એમસીક્યુઝ. તમારા એમસીક્યુઝ પણ નોટબુકમાં લખવાના રહેશે. આપણે જોયા મિનિંગ્સ, એમસીક્યુઝ. હવે આપણે જોઈએ છે ક્વેશ્ચન આન્સર. બાળકો હમણાં ધ્યાન આપશો ને તો તમને ક્વેશ્ચન આન્સર અત્યારે જ આવડી જશે. સો લિસન કેરફુલી. આન્સર ધ ફોલોઈંગ ક્વેશ્ચન્સ. હુ વિલ પ્લે ચેસ એન્ડ હુ વિલ પ્લે કબડ્ડી. બરાબર. એટલે કોણ ચેસ રમાતું હતું એટલે કોણ ચેસ રમશે અને કોણ કબડ્ડી રમશે. સો રશ્મિ એન્ડ કુલદીપ વિલ પ્લે ચેસ એન્ડ સાહિલ એન્ડ નરેન્દ્ર વિલ પ્લે કબડ્ડી. બરાબર ને. હુ વિલ પ્લે ચેસ ધેન રશ્મિ એન્ડ કુલદીપ will play chess and who will play kabaddi તો સાહિલ and નરેન્દ્ર will play kabaddi. ચાલો what is Harry Patel and what does he sell. Harry Patel is a salesman. બરાબર. what is Harry Patel. Harry Patel is a salesman and what does he sell અને એ શું he sells shampoo. એ શું વેચાણ આપણે એમ જોયું ને સેલ્સમેન એટલે શું વેચાણકાર અને સેલ્સ એટલે વેચવું. તો હી સેલ્સ શેમ્પુ એ શેમ્પુ વેચે છે. ચાલો વોટ ઇઝ ધ નેમ ઓફ ધ શેમ્પુ. ચાલો એ શેમ્પુ વેચે તો એ શેમ્પુનું નામ શું છે. ધ નેમ ઓફ ધ શેમ્પુ ઇઝ હેપી હર્બલ શેમ્પુ ધ ક્વિકર. બરાબર બાળકો. આ જ રીતે તમારે જો ક્વેશ્ચન આન્સર પૂછાય ને તો આ જ રીતે તમારે લખવાનું રહેશે હેપી હર્બલ શેમ્પુ ધ ક્વિકર. બરાબર ને. એટલે ધ નેમ આપણે ઉપરથી જોઈ લે. ધ નેમ ઓફ ધ શેમ્પુ ઇઝ હેપી હર્બલ શેમ્પુ ધ ક્વિકર. વોટ ડઝ ધ શેમ્પુ ડુ. બરાબર. ધ શેમ્પુ. હવે શેમ્પૂની ખાસિયત શું છે. શેમ્પુ શું કરી શકે છે તો શેમ્પુ ક્લીન્સ ધ હેર ક્વિકલી. એકદમ વાળને છે ને તે ઝડપથી ચોખ્ખા કરી દે છે. એના કારણે શું થાય છે એન્ડ સેવ્સ ટાઈમ. એના કારણે સમયનો બચત થાય છે. બરાબર. એટલે સેવ્સ ટાઈમ. એટલે ધ શેમ્પુ ક્લીન્સ ધ હેર ક્વિકલી એન્ડ સેવ્સ ટાઈમ. એટલે તમારે તે યાદ રાખવાનું કે આ શેમ્પુ છે ને તે વાળને ઝડપથી ચોખ્ખા કરી દે છે જેના કારણે જે વસ્તુ ઝડપથી થતું હોય તો તે વસ્તુ આપણને શું બચાવે છે સમય બચાવે છે. એટલે એન્ડ સેવ્સ ટાઈમ. સેવ એટલે બચાવવું અને ટાઈમ એટલે ટાઈમ તો સમય બચાવે છે. બરાબર. વોટ વિલ હેપન what will Harry do if Mr. Jadeja is not satisfied. એટલે એમ કહેવામાં આવે છે if Mr. Jadeja is not satisfied એટલે સંતોષ જાડેજાને ન થાય તો ત્યારે હેરી શું કરશે. બરાબર ને. એટલે what will Harry do if Mr. Jadeja is not satisfied. તો અહીંયા લખવાનું કે if Mr. Jadeja is not satisfied તો ત્યારે હેરી શું કરશે તો કે હેરી will મૂકું take the shampoo back. બરાબર. ટેક ધ શેમ્પુ બેક. શેમ્પુ લઈ લેશે એન્ડ રિટર્ન ધ મની અને પૈસા પાછા આપી દેશે. આ ગેરંટીએ મિસ્ટર જાડેજાએ શું લીધેલું શેમ્પુ લીધેલા હતા. બરાબર ને. એટલે વોટ વિલ હેરી ડુ ઇફ મિસ્ટર જાડેજા ઇઝ નોટ સેટિસ્ફાઈડ. તો આપણે અહીંયાથી સ્ટાર્ટ કરવાનું તો કે ઇફ મિસ્ટર જાડેજા ઇઝ નોટ સેટિસ્ફાઈડ હેરી વિલ. આ તો આપણે અહીંયા સુધી આવી ગયું. બરાબર. હવે આપણે આટલું યાદ રાખવાનું છે કે ટેક ધ શેમ્પુ બેક એન્ડ રિટર્ન ધ મની. Where was Mrs. Sarda Modi going? Mrs. Sarda Modi was going for પ્રવેશ ઉત્સવ ફંક્શન ઇન અ સ્કૂલ. તમને ખબર જ છે કે મિસિસ સાડા એવું કીધેલું કે મારી પાસે ટાઈમ નથી બિકોઝ આઈ એમ ધ ચીફ ગેસ્ટ ઓફ પ્રવેશ ઉત્સવ ફંક્શન ઇન અ સ્કૂલ. બરાબર. એટલે એ ના પાડે છે. એટલે મિસિસ સારડા મોદી વોઝ ગોઈંગ ફોર પ્રવેશ ઉત્સવ ફંક્શન ઇન અ સ્કૂલ. બરાબર. વોટ ડીડ હેરી સી ઇન ધ આફ્ટરનૂન. આફ્ટરનૂનમાં હેરી છે ને તે આફ્ટરનૂન એટલે બપોર થઈ છે ત્યારે હેરીના નજરમાં શું પડે છે તો કે હેરી સો રેશમા બ્યુટી પાર્લર
ઇન ધ આફ્ટરનૂન. બરાબર, રેશમા બ્યુટી પાર્લરનું બોર્ડ મારેલું હોય છે તે બોર્ડને જોઈ છે. બરાબર, તો વોટ ડીડ હેરી થિંક વેન હી સો ધ બોર્ડ. અને જ્યારે એ બોર્ડને જોઈએ છે ત્યારે હેરીએ શું વિચાર્યું હતું? તો કે વેન હેરી સો ધ બોર્ડ, બરાબર, એટલે બોર્ડને જોયું હતું ત્યારે હી થોટ, એને એવું વિચાર્યું હતું ઇટ વોઝ અ ગુડ પ્લેસ ફોર હોલસેલ બિઝનેસ. બરાબર, આ જ એક એવી જગ્યા છે કે જેમાં હું હોલસેલ બિઝનેસ એટલે જથ્થાબંધ માલ વેચી શકું એમ. અત્યાર સુધી મિસિસ મોદી છે, પછી આપણે આ પેલા નામ શું છે, જાડેજા છે, મિસ્ટર જાડેજા, એ લોકો સાથે એને કંઈ એક શેમ્પૂ આપે કે 2 શેમ્પૂ આપે, એ રિટેલ પ્રાઇસમાં આપે. જ્યારે જથ્થાબંધ એટલે હોલસેલ બિઝનેસ એને કરવો હોય ને તો એને આવા જ પ્રકારના પાર્લરનો ઉપયોગ કરવો પડે. બરાબર, એટલે વોટ ડીડ હેરી થિંક વેન હી સો ધ બોર્ડ. વેન હેરી સો, અહીંયા સીનું શું થઈ જશે એટલે કે સો થઈ જશે. બરાબર ને, સોરી, અહીંયા હી સો, અહીંયાથી આપણે ચાલુ કરવાનું કે વેન હી સો ધ બોર્ડ. બરાબર ને, અહીંયા થિંકનું શું થઈ જશે, અહીંયા ડીડ આવેલું છે એટલે ક્રિયાપદનું મૂળરૂપ થિંક છે, પણ અહીંયા આપણે થોટ મૂકવાનું. આ તમને ઘણી વાર મેં સમજાવેલું જ છે કે વેન હેરી સો ધ બોર્ડ હી થોટ, બરાબર, ઇટ વોઝ અ ગુડ પ્લેસ ફોર હોલસેલ બિઝનેસ. વોટ ડુ ક્વિકર શેમ્પૂ સમટાઈમ્સ ડુ. આ ક્વિકર શેમ્પૂ છે એ અમુક વાર શું કરે છે તો કે સમટાઈમ્સ ક્વિકર શેમ્પૂ સ્પોઇલ ધ હેર એન્ડ સ્પોઇલ ધ પાર્લર્સ બિઝનેસ. બરાબર, સ્પોઇલ ધ હેર, એક તો વાર બગાડે છે અને બીજું શું કરે છે તો કે બિઝનેસ પણ વાર બગડે, કસ્ટમરનો વાર બગડે એટલે એ પાછું બીજી વાર પાર્લરમાં નહીં આવે. સો ઇટ સ્પોઇલ ધ પાર્લર્સ બિઝનેસ, એટલે પાર્લરનો બિઝનેસ પણ સ્પોઇલ કરે છે, બગાડે છે. વોટ ડઝ ધ ક્વિકર હેઝ. ક્વિકર પાસે શું છે? ધ ક્વિકર હેઝ પ્યોર હર્બ્સ. બરાબર, લાઈક અરીથા, આમલા, સિકાકાઈ, ટીસ. એટલે એ જ્યારે રેશમા એમ કહે છે કે નહીં ઇટ્સ સ્પોઇલ માય પાર્લર્સ બિઝનેસ એઝ વેલ, ત્યારે એમ કહે છે કે આ ક્વિકર શેમ્પૂ એવું નથી. કેમ? એ તમારા બિઝનેસમાં સ્પીડ આપશે, કારણ કે એની પાસે એમ કે હર્બ્સ છે. કેવા હર્બ્સ છે તો કે અરીથા, આમલા એન્ડ સિકાકાઈ. બરાબર, ચાલો બાળકો હવે આપણે જોઈએ છે રાઇટ, ટ્રુ ઓર ફોલ્સ. નરેન્દ્ર એન્ડ સાહિલ વિલ પ્લે કબડ્ડી. ટ્રુ. કુલદીપ એન્ડ રશ્મિ વિલ પ્લે હાઇડ એન્ડ સીક. ફોલ્સ. એ લોકો તો ચેસ રમવા ઈચ્છે છે એટલે હાઇડ એન્ડ સીક પર ફોલ્સ આવશે. શિવાની વેન્ટ ઓન પિકનિક વિથ હર ફ્રેન્ડ. નો, ફોલ્સ આવશે, કારણ કે શિવાની વેન્ટ ઓન પિકનિક વિથ હર ફેમિલી. તેમાં એ ફ્રેન્ડ ગઈ હતી નીટુ. બરાબર, પણ ફ્રેન્ડ સાથે નહીં ગઈ હતી, એના ફેમિલી સાથે ગઈ, એટલે અહીંયા શું આવશે? ફોલ્સ. બરાબર, ચાલો આગળ. ધ ચિલ્ડ્રન સેટ નિયર ધ રિવર. ફોલ્સ. બરાબર, ચિલ્ડ્રન બાળકો ક્યાં બેઠા હતા? બનિયન ટ્રીના નીચે, અંડર ધ બનિયન ટ્રી. બરાબર ને, એટલે અહીંયા ફોલ્સ. હેરી પટેલ ઇઝ અ સેલ્સમેન. ટ્રુ. મિસ્ટર જાડેજા ઇઝ અ બિઝનેસમેન. ફોલ્સ. મિસિસ શારદા મોદી ઇઝ અ મેયર ઓફ સરદારનગર. તો ટ્રુ. એન્ડ રેશમા ટુક 5 બોટલ્સ ઓફ શેમ્પૂ. ટ્રુ. બરાબર ને, ચાલો બાળકો આ ટ્રુ ઓર ફોલ્સ. ત્યાર પછી આ છે ને તો આપણા ક્વેશ્ચન આન્સર, MCQs અને મિનિંગ્સ એ તમારે નોટબુકમાં લખવાના રહેશે. થેન્ક યુ.